નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોબલ્સ ગ્રુપ અને વાસુદેવ વિદ્યાલયની YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય ગુજરાતી, લેક્ચર નંબર 15, પાઠ 6, જેનું નામ છે બીકુ. હવે આ પાઠની આપણે ગયા લેક્ચરમાં શરૂઆત કરેલી હતી. ગયા લેક્ચર જે ગયા છે એમાં બે ત્રણ લેક્ચરમાં આપણે આ પાઠની શરૂઆત કરેલી છે. હવે આગળના પાઠમાં શું આવે છે આ પાઠમાં એવું તમને સમજાવું. ત્યારે પેલી સ્ત્રી છે એ એના બાળકને બીકુને પૂછે છે કે અત્યાર સુધી ક્યાં હતો? ત્યારે કહે છે કે હું પેલી જલેબી વાળાની દુકાન છે ત્યાં હતો, ત્યાં મેં ખૂબ જલેબી ખાધી. માએ એને પૂછ્યું. તરત જ એ નામ સાંભળી અને છોકરાઓ એના ભાઈ બહેનો છે એ તરત એમને કહે છે અમારો ભાગ કરતા છોકરા કૂદી પડ્યા. જલેબી ખાવાનું ભાઈ ખાધી જલેબી તો ભાગ બોલાવ્યો હશે તો એવું સમજી અને એના ભાઈ બહેનો છે એ કૂદી પડ્યા અને રાજી રાજી થઈ ગયા. ત્યારે કહે છે અમારો ભાગ આપો અમને. છોકરો શર્મિંદો થઈ જાય છે. આ વાત સાંભળીને છોકરો શરમાઈ જાય છે. માએ તેની સામે ઠપકાથી ને સંતોષથી જોયા કરે છે. એની માં છે તેવા સમયે છોકરાની સામે ઠપકો ભરી નજર અને સંતોષથી જોયા કરે છે. ત્યારે એને કહે છે બેટા એવું હોય તો પોતાના ભાંડુને માટે થોડુંક રાખીએ. બેટા એવું હોય અથવા તારી પાસે થોડી જલેબી વધારે હોય તો પોતાના ભાઈ ભાંડુ માટે થોડો ભાગ રાખે. તું તો મોટો, તારા પાડિયા આ મોટા થઈ તેમ છે. તું તો મોટો ભાઈ છે, તું એને પાડીશ, તું એને સાચીશ ત્યારે આ મોટા થઈ જશે. દારિયા ક્યાંથી કાઢીએ? ત્યારે એને પૂછે છે કે દારિયા ક્યાંથી લઈ કોને આપ્યા? એટલે એની માનો પ્રશ્ન પૂછે છે. ત્યારે બાળક એને કહે છે, બીકુ નામનો છોકરો જે છે એમને કહે છે બરફ સારી હતો એના 10 પૈસા આવ્યા. બરફ સારી મતલબ કે બરફ એક જગ્યાએથી બીજી જગ્યાએ એ મૂકવા ગયો, એની મજૂરીને એને 10 પૈસા મળેલા હતા. હા, કેટલા પૈસાના દાડિયા આવ્યા? ત્યારે એમાં પૂછે છે દાડિયા કેટલા પૈસાના આવ્યા? 6 એમ બોલતા બોલતા તેને છેવટે કઈ નાખ્યું 10. 6 પૈસા એમ બોલતા બોલતા અને છેલ્લે કહી દીધું કે 10 પૈસાના આવ્યા છે. આના જીવને જરાક ટેકો આપ્યો હોય, આના જીવને જરાક ટેકો આપ્યો મતલબ કે આ જીવ છે એને થોડીક મહેનત કરી અથવા તો થોડોક એને ટેકો મળે તો બધાને જ ભિખારી ઘણી વખત આપણે ઉદ્યોગ કરવાનો ઉપદેશ આપીએ છીએ. હવે આને થોડોક ટેકો મળે બધાને ભિખારી ગણી કે આ ભિખારી છે કંઈક કામ ધંધો કર એવા આપણે એને ઉપદેશ અથવા તો સલાહ આપીએ છીએ. પણ આ છોકરાએ ભાંડુ માટે જલેબી જતી કરી હતી. આપણે એને કઈ બીજું તું કઈ ધંધો કર આ કર, પણ આ છોકરાએ ભાઈ ભાંડુ માટે જલેબી ખાધી નહીં અને જલેબી જતી કરી દીધી. દાડિયા ન ખાધા અને ખોટું બોલ્યો એને મદદ. હવે દાડિયા ન ખાધા, જલેબી તો ખાધી નહીં, દાડિયા ન ખાધા અને પાછળ મારી સામે બીકુ છે આ છોકરો છે ખોટું બોલે છે, એને કહેવાય મદદ. ઉતાવળથી ખિસ્સામાં ગયેલો હાથ પાછો ફર્યો. ધોબીનો ધોયેલ કોટ આજે પહેરેલો હોવાથી સાબરમતીથી થોડીક ઝીણી રેતી જ હાથ સાથે જોડી. ત્યારે અહીંયા લેખક છે એ પોતાના ખીચામાં પોતાના કોટના ખીચામાં હાથ નાખે છે. પણ સાબરમતી નદીએ ધોબીએ જ્યારે કોટ ધોયેલો હતો એમાં થોડીક રેતી છે એ જ એના હાથમાં આવી, બાકી કશું એના હાથમાં આવી. મેં હોટલ ને સિનેમાને આજે બીજી વખત સંભાળ્યા. હોટલ ને સિનેમા જોવા ગયા એમાં પૈસા ખર્ચાના એ વાત એ લેખક છે એ બીજી વાર વાત યાદ કરે છે. છેક એમની પાસે સરીને મેં કહ્યું છોકરા તારું નામ શું? ત્યારે આ ભાઈ પોતે એમની પાસે જાય છે અને ઓલા છોકરાને કહે છે છોકરા તારું નામ શું છે? અવિશ્વાસ ભરી રીતે એ મારી સામે જોઈએ. વિશ્વાસ નતો કે આ કોણ છે. અવિશ્વાસની નજરે પેલો છોકરો છે પેલા ભાઈની સામે જોયા કરે છે. અત્યંત પ્યારથી તેનો હાથમાં લઈને મેં કહ્યું, પ્રેમથી લાગણીથી પેલા છોકરાનો હાથ પોતાના હાથમાં લઈ અને કહે છે છોકરા તે જલેબી ખાધી એ તો મેં જોયું, દાડિયા ખાધા એ પણ મેં જોયા, પણ તારું નામ તો બોલ. તે જલેબી ખાધી છે એ પણ મેં જોયું છે, દાડિયા ખાધેલા છે એ પણ મેં જોયા છે, પણ છોકરા તારું નામ મને કહે. પોતાની વાત કળાઈ ગઈ જાણીને તે લુચ્ચાઈમાં જરાક મોં મલકાવ્યો ને નીચું જોઈ બોલ્યો. હવે પોતાની વાત પકડાઈ ગઈ મતલબ કે લુચ્ચાઈ ચાલાકી છે એ પકડાઈ ગઈ છે અને નીચું મોઢું કરી અને પેલો છોકરો બોલે છે કે મારું નામ ભીખુ સાહેબ, કે મારું નામ છે કે ભીખુ સાહેબ, એમ કરીને પેલા સાહેબને પેલા ભાઈને એ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીંયા પૂરો થઈ ગયો. નેક્સ્ટ લેક્ચરમાં આગળ હું તમને
આગળની પાઠની શરૂઆત કરીશ. નમસ્તે.